શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પાઠ નંબર 3 સંશ્લેષિત કૃત્રિમ રેસાઓ અને પ્લાસ્ટિક ભાગ 1 વિશે આજે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8માં પાઠ નંબર 3 સંશ્લેષિત કૃત્રિમ રેસાઓ અને પ્લાસ્ટિક વિશે આજે આપણે સમજવાનું છે. ધોરણ 7માં તમે પાઠ 3માં રેસાથી કાપડ સુધી ભણીને આવ્યા. તેમાં આપણે કુદરતી રેસાઓ દ્વારા જેમ કે કપાસ, શણ અને ઘાટાના વાળમાંથી જે ઊન દ્વારા રેસાઓ બનાવવામાં આવે છે તેના વિશે તમે ભણીને આવ્યા. હવે આપણે આ ધોરણ 8માં કૃત્રિમ રેસાઓ, કૃત્રિમ એટલે કે જેનું નિર્માણ માનવ દ્વારા એટલે કે માનવ સર્જિત જે રેસાઓ છે તેના વિશે આપણે ભણવાનું છે આ પાઠમાં. પ્લસ ઉપરાંત પ્લાસ્ટિકના જે દિન પ્રતિદિન જે ઉપયોગ વધતો ગયો છે તેના વિશે પણ આપણે સમજૂતી મેળવવાની છે. તો પાઠ નંબર 3 સંશ્લેષિત કૃત્રિમ રેસાઓ અને પ્લાસ્ટિક ભાગ 1 વિશે આજે આપણે જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન છે સંશ્લેષિત એટલે કે કૃત્રિમ રેસાઓ કોને કહે છે? એટલે કે કૃત્રિમ રેસા કોને કહેવાય? તો એમાં પહેલો પોઈન્ટ, માનવ સર્જિત રેસાઓને સંશ્લેષિત એટલે કે કૃત્રિમ રેસાઓ કહે છે. જેનું નિર્માણ એટલે કે જે માનવ એટલે કે આપણે બનાવેલા રેસાઓ છે તેને કૃત્રિમ રેસાઓ કહે છે. ફરીવાર કે માનવ સર્જિત રેસાઓને સંશ્લેષિત એટલે કે કૃત્રિમ રેસાઓ કહે છે. જેનું નિર્માણ માનવીએ કર્યું છે એટલે કે આપણે બનાવેલું છે તેવા રેસાઓને કૃત્રિમ રેસાઓ એટલે કે સંશ્લેષિત રેસા કહે છે. બીજો પોઈન્ટ, સંશ્લેષિત રેસા નાના નાના એકમો કે જે રાસાયણિક પદાર્થ છે તેમને જોડીને બનાવેલી સાંકળ છે. આ જે કૃત્રિમ રેસાઓ છે એ નાના નાના એકમો છે એ બધા નજીક નજીક ગોઠવાઈને એક રાસાયણિક પદાર્થ છે એ આખી રાસાયણિક પદાર્થો નજીક નજીક નાના એકમો જોડીને એક આખી બનાવેલી એક શું છે? સાંકળ છે. ઉદાહરણ આપેલા છે. કૃત્રિમ રેસાઓ કયા કયા છે તો જોઈએ, રેયોન, નાયલોન, ટેરેલિન, એક્રેલિક, પોલિસ્ટર વગેરે સંશ્લેષિત રેસાઓ છે. ખાસ ઉદાહરણ યાદ રાખવાના છે વિદ્યાર્થીઓ. ફરીવાર કૃત્રિમ રેસાઓના ઉદાહરણ કયા કયા તો રેયોન, નાયલોન, ટેરેલિન, એક્રેલિક, પોલિસ્ટર વગેરે કૃત્રિમ રેસાઓ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ તો સંશ્લેષિત રેસાઓના ગુણધર્મ જણાવો. હવે જે આ કૃત્રિમ રેસાઓ છે એ કેવા ગુણધર્મો ધરાવે છે તો જોઈએ. તેમાં પહેલો પોઈન્ટ, ઓછું પાણી શોષે છે અને ઝડપથી સુકાઈ જાય છે. આ એનો પહેલો ગુણધર્મ. શું કરે છે રેસાઓ, કૃત્રિમ રેસાઓ? તો સૌથી ઓછું પાણી તેને જોઈએ અને આ કાપડ છે રેસા એ જલ્દી સુકાઈ જાય છે. બીજો પોઈન્ટ, તે ટકાઉ છે. આ જે રેસાઓ છે કૃત્રિમ રેસાઓ એ એકદમ ટકાઉ છે, મજબૂત છે, લાંબો સમય સુધી ચાલે છે. ત્રીજો પોઈન્ટ, તે ઓછા ખર્ચાળ છે. પ્લસ આ કૃત્રિમ રેસાઓ છે કિંમતમાં એકદમ ઓછા ખર્ચાળ છે, બહુ કિંમત ઝાઝી હોતી નથી એટલે કિંમતમાં સસ્તા હોય છે એટલે કે ઓછા ખર્ચાળ હોય છે. ત્રીજો પોઈન્ટ, સરળતાથી મળી રહે છે. આ કૃત્રિમ રેસાઓ છે એ આપણને સરળતાથી ગમે તે દુકાન કે કોઈ શોરૂમમાંથી આપણે છે આ રેસા કે કાપડ મળી રહે છે. આગળનો, જાળવણી સહેલી છે. જાળવણી એટલે કે સાચવણી એટલે કે ધ્યાન રાખવું એકદમ સહેલી છે, બહુ વધારે પડતા ધ્યાન રાખવું પડતું નથી. આ રેસાઓ એકદમ જાળવણી સહેલી છે. આગળનો પોઈન્ટ, તેઓ વજનમાં હલકા છે. આ સૌથી મહત્વનો પોઈન્ટ છે કે આ રેસાઓ છે એ વજનમાં એકદમ હલકા છે, કમ્ફર્ટેબલ આવે તેવા એકદમ વજનમાં કેવા છે? હલકા છે. આગળનો પોઈન્ટ, તેઓ પર સૂક્ષ્મ જીવોની અસર થતી નથી. આ રેસાઓ પર છે એ નાના નાના સૂક્ષ્મ જીવો છે એની કોઈ અસર થતી નથી. શા માટે? તો આ માનવ સર્જિત રેસાઓ છે, કારખાના બનાવેલા છે એટલે આની ઉપર કોઈ સૂક્ષ્મ જીવોની અસર થતી નથી. તો આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. કૃત્રિમ રેસાઓના ગુણધર્મ અથવા સંશ્લેષિત રેસાઓના ગુણધર્મ. તો ફરીવાર જોઈએ ફટાફટ. ઓછું પાણી શોષે છે અને ઝડપથી સુકાઈ જાય છે. બીજું, તે ટકાઉ છે. ત્રીજું, તે ઓછા ખર્ચાળ છે. નંબર 4, સરળતાથી મળી રહે છે. પાંચમું, જાળવણી સહેલી છે. છઠ્ઠું, તેઓ વજનમાં હલકા છે. અને નંબર 7, તેઓ પર સૂક્ષ્મજીવોની અસર થતી નથી. તો આ હતા કૃત્રિમ રેસાઓના ગુણધર્મો.
ત્યારબાદ આગળ જોઈએ તો રેસા, તેના ગુણધર્મ અને તેનો ઉપયોગ. સૌથી મહત્વનું કોષ્ટક છે કૃત્રિમ રેસાનું નામ, તેના ગુણધર્મો કેવા ધરાવે છે તે, અને એનો ઉપયોગ કઈ ચીજ વસ્તુ બનાવવામાં આવે છે તેના વિશે આપણે જોવાનું છે. તો કૃત્રિમ રેસા નંબર 1, રેયોન. રેશમ નામ છે રેયોન. ગુણધર્મ કેવો છે તો રેશમ જેવા ગુણધર્મો ધરાવે છે. સાતમા તમે રેશમના કીડા વિશે ભણીને આવ્યા કે જે કેટરપિલર છે એ પ્યુપા અવસ્થામાં છે, રેશમના તાતણાને બનાવીને એમાંથી રેશમના તાર છૂટા પાડવામાં આવે છે. એ રીતે આ રેયોન છે એ માનવ સર્જિત રેસા છે અને એ રેશમ જેવા ગુણધર્મ ધરાવે છે, કારણ કે આ કૃત્રિમ છે. એ જ્યારે કુદરતી હતું રેશમના કીડા દ્વારા કાપડ મેળવવામાં આવે છે, જ્યારે રેયોન છે એ આપણે કારખાના કે માનવ સર્જિત રેસાઓ છે, પણ તેનો ગુણધર્મ છે રેશમ જેવા દેખાય છે. રેયોનનો ઉપયોગ ક્યાં થાય તો ચાદરો બનાવવા, ચટાઈ બનાવવા. આ રેયોન રેસા છે એ આપણે ઘરે જે ચાદરો હોય, રજાઈ હોય, ચટાઈ હોય નીચે પાથરવાની, એ વસ્તુનો ઉપયોગ છે એ આ રેસા રેયોન રેસામાંથી બનાવવામાં આવે છે. બીજું રેશમ નામ છે નાયલોન. ખાસ મહત્વનું છે, રેશમ નામ છે નાયલોન. કેવા ગુણધર્મ છે તો મજબૂત, સ્થિતિસ્થાપક અને હલકા હોય છે. ખાસ યાદ રાખજો, આ નાયલોન જે રેસા છે એ એકદમ મજબૂત હોય છે, એટલે કે ખૂબ મજબૂત હોય છે. સ્થિતિસ્થાપક, એકને એક જગ્યાએ પડી રહે, એક જગ્યાએ હલ્યા ચલ્યા કે સ્થિતિસ્થાપક નીચે પડી રહે છે. અને વજનમાં એકદમ કેવો હોય છે હલકા હોય છે. બીજો પોઈન્ટ, તે ચમકદાર હોય છે. આ નાયલોન રેસા છે એકદમ ચમકદાર હોય છે. કોઈ પણ પ્રકાશ પડે તો એકદમ ચમકે અને કલરના હોય છે, જેવો કલર હોય તેવો. ત્રીજું, સહેલાઈથી ધોઈ શકાય છે અને આ રેસા છે એ પાણી દ્વારા વોશેબલ, એટલે કે પાણીથી આપણે સહેલાઈથી તે ધોઈ શકીએ છીએ. નાયલોન રેસાનો ઉપયોગ શું થાય તો જોઈએ. પેલો પોઈન્ટ, મોજા, દોરડા, તંબુ, ટૂથબ્રશ બનાવવા માટે. નાયલોન રેસા છે આપણે જે મોજા પહેરીએ તે, દોરડા, મોટા જે દોરડા હોય છે રસી તે બનાવવા, તંબુ બનાવવા, ટૂથબ્રશ જે આપણે બ્રશ વાપરીએ તે વગેરે વસ્તુ છે નાયલોન રેસામાંથી બનાવવામાં આવે છે, કારણ કે કલરના હોય, ચમકદાર હોય છે, મજબૂત હોય છે અને એકદમ હલકા હોય છે એટલા માટે. આગળનો પોઈન્ટ, કારના સીટ બેલ્ટ બનાવવા. જે કાર હોય છે 4 વ્હીલ, એમાં જે સીટ બેલ્ટ આવે સીટમાં, એ સીટ બેલ્ટ પણ છે એ નાયલોન રેસાના હોય છે. આગળનો પોઈન્ટ, પડદાની બનાવટમાં. ઘરે જે આપણે બારી બારણા જે પડદા હોય છે એ પડદા પણ છે નાયલોન રેસાના બનેલા હોય છે. આગળનો પોઈન્ટ, પેરાશૂટ અને પર્વતારોહણ માટે અને મજબૂત દોરડા બનાવવા માટે. પેરાશૂટ કે જે વિમાનમાં કે હેલિકોપ્ટર રાખવામાં આવે છે, ઇમરજન્સીમાં છે પેરાશૂટ દ્વારા છે એ જમ્પ લગાવીને નીચે છે એ આપણે ઉતરીએ છીએ. પેરાશૂટ, પર્વતારોહણ એટલે કે જે પર્વતો ઉપર ચડતા હોય, પર્વતારોહણ હોય, પર્વત ઉપર ખેડતા હોય, એટલે કે કોઈ યાત્રા કરતા હોય કે એડવેન્ચર પ્રવૃત્તિ કરતા હોય તો એ દોરડા જે હોય છે મજબૂત દોરડા, એ નાયલોન રેસાના બનાવેલા હોય છે. તો આ તો નાયલોન. ત્યારબાદ ત્રીજો રેસા છે પોલિસ્ટર. રેસાનું નામ છે પોલિસ્ટર. તેનો ગુણધર્મ કેવા છે, તેમાંથી બનાવેલા કપડામાં કરચલી પડતી નથી. આ પોલિસ્ટર જે કાપડ છે એમાંથી બનાવેલા કપડા જે હોય છે એમાં ક્યારેય કરચલી પડતી નથી. જ્યારે કોટનમાં હોય છે એ કાપડમાંથી છે કરચલી તરત આપણને દેખાય છે, જ્યારે પોલિસ્ટરમાં છે એ બનાવેલા કાપડમાં ક્યારેય કરચલી પડતી નથી. બીજો પોઈન્ટ, ધોવામાં સરળ છે. આ પોલિસ્ટર છે એ ધોવામાં એકદમ કેવા છે સરળ છે. ત્રીજો પોઈન્ટ, ધોયા પછી જલ્દી સુકાઈ જાય. આ પોલિસ્ટર રેસા છે કૃત્રિમ રેસા, એ ધોયા પછી તરત જલ્દી છે તડકામાં સુકાઈ જાય છે. આગળનો પોઈન્ટ, પાણીનું શોષણ કરતા નથી. જલ્દી સુકાઈ જાય એટલે એકદમ પાણીનું ઓછું શોષણ કરે, બિલકુલ કહીએ તો એકદમ ઓછી માત્રામાં છે એ પાણીનું શોષણ કરતા હોય છે. તો આ પોલિસ્ટરનો ઉપયોગ ક્યાં થાય છે તો જોઈએ. કઈ કઈ વસ્તુ બનાવવા માટે તો પહેરવાના કપડાં બનાવવા. આપણે જે કપડાં પહેરીએ છીએ પોલિસ્ટરના, જે શર્ટ ચમકતા હોય છે, કલરફુલના હોય છે, લાલ, પીળો, કેસરી, એ પોલિસ્ટર કાપડ જે છે એ પહેરવાના કપડાં બનાવવા માટે થાય છે. તેનો પાટલી, પાતળી ફિલ્મ બનાવવા, એટલે કે બોટલ બનાવવા માટે પાતળી ફિલ્મ, એટલે કે નેગેટિવ જે રોલ હોય છે કેમેરાનો, એ પાતળી ફિલ્મ બનાવવા માટે પણ આ પોલિસ્ટરનો ઉપયોગ થાય. આગળનો પોઈન્ટ, વાયર તથા અન્ય ઉપયોગી
વસ્તુ બનાવવા. વાયર અને કેબલ વાયર હોય છે એ અન્ય વસ્તુ માટે બનાવવા માટે છે પોલિસ્ટરનો ઉપયોગ થાય છે. આ ખૂબ મહત્વનો કોષ્ટક છે. ફરીવાર જોઈ લઈએ. રેસાન નામ છે રેયોન, ગુણધર્મ છે રેશમ જેવા ગુણધર્મો ધરાવે છે. ઉપયોગ ચાદરો બનાવવા અને ચટાઈ બનાવવા. બીજું છે રેશન નામ નાયલોન, ગુણધર્મ કેવા તો મજબૂત, સ્થિતિસ્થાપક અને હલકા હોય છે. એકદમ ચમકદાર હોય છે અને સહેલાઈથી ધોઈ શકાય છે. ઉપયોગ શું છે તો મોજા, દોરડા, તંબુ, ટૂથબ્રશ બનાવવા માટે, કારના સીટ બેલ્ટ બનાવવા માટે, પડદાની બનાવટમાં, પેરાશૂટ અને પર્વતારોહણ માટેના મજબૂત દોરડા બનાવવા માટે. ત્રીજા રેશન નામ છે પોલિસ્ટર, ગુણધર્મ તેમાંથી બનાવેલા કપડામાં કરચલી પડતી નથી, ધોવામાં સરળ છે, ધોયા પછી જલ્દી સુકાઈ જાય અને છેલ્લો પોઈન્ટ પાણીનું શોષણ કરતા નથી. ઉપયોગો જોઈએ તો પહેરવાના કપડાં બનાવવા, બાટલી, પાતળી ફિલ્મ બનાવવા, વાયર તથા અન્ય ઉપયોગી વસ્તુ બનાવવા માટે. તો આ હતા કૃત્રિમ રેસાના ગુણધર્મો અને ઉપયોગો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો 4R નો સિદ્ધાંત શું છે? 4R તો આપણા જીવનમાં હંમેશા 4R છે એ આપણે અપનાવવો જોઈએ. તો આ શું છે 4R નો સિદ્ધાંત? તો જોઈએ. 4R એ રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ અને રિકવરનું ટૂંકું રૂપ છે. 4R એટલે કે 4R. એમાં પહેલો R છે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલિંગ અને રિકવરનું ટૂંકું રૂપ છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, 4R એટલે કે શોર્ટમાં 4R. આ ચારે R નું પૂરું નામ આપવામાં આવ્યું છે. પહેલું છે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિકવરનું ટૂંકું રૂપ છે. એટલે શોર્ટમાં શું કહેવાય 4R. હવે આ 4R આપણે વિસ્તારથી જોઈએ. શું અર્થ થાય, એનો મિનિંગ શું થાય? તો રિડ્યુસ તો શું છે? જૈવ અવિઘટનીય પદાર્થનો વપરાશ ઘટાડવો. જૈવ અવિઘટનીય એટલે કે એવો પદાર્થ જેનું ક્યારેય વિઘટન થતું નથી. જેમ કે પ્લાસ્ટિક. આ પ્લાસ્ટિક છે એનું ક્યારેય વિઘટન થતું નથી. એટલે કે જૈવ અવિઘટનીય પદાર્થોનો વપરાશ શું છે? ઘટાડવો જોઈએ. રિડ્યુસ. બીજું છે રીયુઝ. એક જ પદાર્થનો વારંવાર ઉપયોગ કરવો. રીયુઝ એટલે કે ફરીવાર. એક જ પદાર્થનો આપણે વારંવાર ઉપયોગ કરવાનો છે. આપણા ઘરે કોઈ વસ્તુ હોય તો એ તૂટી જાય તો આપણે એને ફરીવાર છે રિપેર કરીને આપણે ફરીવાર વારંવાર ઉપયોગ કરવો જોઈએ. જેથી કરીને છે વેસ્ટ કચરો જાય નહીં. એને રીયુઝ કહેવાય. એકને એક પદાર્થ છે વારંવાર ઉપયોગ કરવો. રિસાયકલ. રિસાયકલ કરી શકાય તેવી વસ્તુઓ વાપરો. જેમ કે પ્લાસ્ટિક છે એ તમે ભંગારમાં આપી દો અને કારખાના ફરી એ પ્લાસ્ટિકને પીગાળીને એક નવી વસ્તુ બનાવવામાં આવે તેને રિસાયકલ કહેવાય. એ જ વસ્તુને છે એ પાછી રિસાયકલિંગ કરીને વાપરવી એને રિસાયકલ કહેવાય. નંબર 4 રિકવર. વાપરી શકાય તેવી વસ્તુઓને ફરી પ્રાપ્ત કરો. જે આપણે વસ્તુ વાપરી શકાય તેવી વસ્તુને ફરીવાર આપણે પ્રાપ્ત કરવી જોઈએ. એ છે રિકવર. તો ફરીવાર જોઈએ 4R સિદ્ધાંત શું છે? તો પહેલો R રિડ્યુસ એટલે કે જે અવિઘટનીય પદાર્થનો વપરાશ ઘટાડવો જોઈએ. જેનું વિઘટન થતું નથી, અવિઘટનીય છે એવો પદાર્થનો આપણે બને તેટલો છે વપરાશ ઓછો કરવો જોઈએ. રીયુઝ. એક જ પદાર્થનો વારંવાર ઉપયોગ કરવો જેથી કરીને માર્કેટમાં છે વધારાનો વેસ્ટ ભેગો થાય નહીં. રિસાયકલ. રિસાયકલ કરી શકાય તેવી વસ્તુઓ વાપરો. એટલે કે ફરીવાર પ્રાપ્ત કરી શકીએ એ જ વસ્તુમાંથી રિસાયકલિંગ એ વસ્તુ આપણે વાપરવી જોઈએ. રિકવર. વાપરી શકાય તેવી વસ્તુઓને ફરી પ્રાપ્ત કરો. તો આ તો 4R નો સિદ્ધાંત. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો પ્લાસ્ટિકના ગુણધર્મ જણાવો. હવે આજે આપણે સૌથી મહત્વનો ટોપિક છે પ્લાસ્ટિક. અત્યાર સુધી આપણે રેસાઓ વિશે માહિતી મેળવી, કૃત્રિમ રેસાઓ વિશે. હવે આપણે પ્લાસ્ટિક વિશેનું છે. તમે જોતા છે કે આપણા ઘરે નાની પેનથી માંડીને મોટી વસ્તુઓ છે એ બધી વસ્તુમાં કોઈક ને કોઈક જગ્યાએ છે પ્લાસ્ટિકનો ઉપયોગ થયેલો હોય છે. એટલે અત્યારના રોજિંદા જીવનમાં પ્લાસ્ટિક છે એ એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. નાની વસ્તુ માંડીને મોટા વિમાન બનાવવામાં અત્યારે છે એ પ્લાસ્ટિકનો ઉપયોગ દિન પ્રતિદિન છે વધતો જાય છે. તો પ્લાસ્ટિકના ગુણધર્મો જણાવો એટલે કે એના ફાયદા શું છે?
શા માટે પ્લાસ્ટિક છે એ દિન પ્રતિદિન ઉપયોગ વધતો જાય છે? તો જોઈએ ગુણધર્મમાં પહેલો, તે રાસાયણિક દ્રષ્ટિએ નિષ્ક્રિય છે, તેને કાટ લાગતો નથી. સૌથી મોટો ફાયદો કે આ પ્લાસ્ટિકમાં તે રાસાયણિક દ્રષ્ટિએ કેવું છે? નિષ્ક્રિય છે. આ પ્લાસ્ટિકને ક્યારેય કાટ લાગતો નથી. જ્યારે લોખંડ કે કોઈ તાંબા કે કોઈ વસ્તુ બનાવેલી હોય મેટલમાંથી, એને કાટ લાગી જાય. જ્યારે પ્લાસ્ટિકને છે એ લાંબો સમય સુધી, જેટલા વર્ષો સુધી રાખો, એ નિષ્ક્રિય છે રાસાયણિક દ્રષ્ટિએ, એને ક્યારેય કાટ લાગતો નથી. આ સૌથી પહેલો એનો ફાયદો પ્લાસ્ટિકનો. બીજું, હલકું, મજબૂત અને ટકાઉ છે. પ્લાસ્ટિક છે એ વજનમાં કેવું છે? એકદમ હલકું છે, ટકાઉ એટલે કે મજબૂત છે અને ટકાઉ છે. એટલે કે પ્લાસ્ટિક એકદમ લોખંડ કરતા વજનમાં કેવું છે? હલકું છે પ્લસ મજબૂત છે. વજનમાં હલકું તો છે પ્લસ મજબૂતાઈ પણ છે અને ટકાઉ, લાંબો સમય સુધી ચાલે, એટલે કે આનું ગુણધર્મ છે હલકું, મજબૂત અને ટકાઉ છે. ત્રીજો, કોઈ પણ આકાર કે કદમાં ઢાળી શકાય છે. આ પ્લાસ્ટિકને છે એ પીગાળીને તમારે જે આકાર કે જે કદમાં ઢાળવું હોય તે ઢાળી શકાય છે. આગળનો પોઈન્ટ, વિવિધ રંગમાં બનાવી શકાય. આ સૌથી મોટો ફાયદો કે પ્લાસ્ટિકને તમે ગમે રંગ આપી શકો, લાલ, પીળો, કેસરી, વાદળી, તમારે જેવો પ્લાસ્ટિકને રંગ આપવો હોય એવા રંગમાં આને બનાવી શકાય. એટલે સૌથી મોટો એનો ફાયદો છે. એટલે લોકો છે પ્લાસ્ટિકનો ઉપયોગ વધી રહ્યો છે. આગળનો પોઈન્ટ, ધાતુ કરતા સસ્તું છે. આ સૌથી અગત્યનો મુદ્દો છે કે ધાતુ કરતા કિંમતમાં એકદમ કેવું છે? સસ્તું છે. લોખંડ તમે ડોલ લેવા જાઓ તો એ તમને થોડીક મોંઘી પડે, જ્યારે પ્લાસ્ટિક ડોલ છે તમને કિંમતમાં સસ્તી મળે છે. એટલે આ પ્લાસ્ટિક છે એ ધાતુની કરતા એ કિંમતમાં કેવું છે? સસ્તું છે. આગળનો પોઈન્ટ, વજનમાં હલકું હોવાથી હેરફેર માટે ખૂબ જ સરળ છે. આ પ્લાસ્ટિક છે એ વજનમાં એકદમ હલકું હોવાથી એને એક જગ્યાએથી બીજી જગ્યાએ છે સરળતાથી લઈ શકે છે. એક વ્યક્તિ પણ છે પ્લાસ્ટિકને છે ઉપાડીને લઈ જઈ શકે છે. જ્યારે ધાતુનું હોય, લોખંડનું હોય તો વજનમાં ભારે હોય છે, એક વ્યક્તિ છે ને હેરફેર કરી શકતી નથી. તો આ હતા પ્લાસ્ટિકના મહત્વના ગુણધર્મ એટલે કે ફાયદા. ફરીવાર જોઈએ તો પેલો, તે રાસાયણિક દ્રષ્ટિએ નિષ્ક્રિય છે, તેને ક્યારેય કાટ લાગતો નથી. બીજો, હલકું, મજબૂત અને ટકાઉ છે. ત્રીજો પોઈન્ટ, કોઈ પણ આકાર કે કદમાં ઢાળી શકાય છે. આગળનો પોઈન્ટ, વિવિધ રંગમાં બનાવી શકાય છે. આગળનો પોઈન્ટ, ધાતુ કરતા કિંમતમાં સસ્તું છે. આગળનો પોઈન્ટ, વજનમાં હલકું હોવાથી હેરફેર માટે ખૂબ જ સરળ છે. તો આ હતા પ્લાસ્ટિકના ગુણધર્મ, ફાયદાઓ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો પ્લાસ્ટિકના ગેરફાયદા જણાવો. જેમ હમણાં આપણે ફાયદા જોયા કે કાટ લાગતો નથી, વજનમાં હલકું હોય છે, ટકાઉ હોય છે, કોઈ પણ આકારમાં કે ઢાળી શકાય, વિવિધ રંગમાં બનાવી શકાય, ધાતુ કરતાં કિંમતમાં સસ્તું છે, હલકું હોવાથી એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ શકાય. આ બધા હતા એના ફાયદા. હવે આપણે જોવા છે પ્લાસ્ટિકના ગેરફાયદાઓ. જેમ પ્લાસ્ટિકના ફાયદા પણ છે એની સામેના ગેરફાયદાઓ પણ રહેલા છે. તો જોઈએ ગેરફાયદામાં પહેલો પોઈન્ટ, પ્લાસ્ટિકનો કચરો જૈવ અવિઘટનીય છે, એટલે કે તેનું વિઘટન થતું નથી. આ સૌથી મોટો ગેરફાયદો પ્લાસ્ટિકનો. તો પ્લાસ્ટિકનો જે કચરો છે ને ક્યારેય વિઘટન થતું નથી, એટલે કે જૈવ અવિઘટનીય છે. તમે કોઈ ખાડો કરીને પ્લાસ્ટિકની વસ્તુ દાટી દો તો 10 વર્ષે, 15 વર્ષે કે 20 વર્ષે તમે જો તો એ પ્લાસ્ટિક એવું ને એવું હોય, ક્યારેય તેનું વિઘટન થતું નથી. શા માટે? તો રાસાયણિક દ્રષ્ટિએ કેવું છે? નિષ્ક્રિય છે. એટલે એને ક્યારું પ્લાસ્ટિક છે એને ક્યારેય વિઘટન થતું નથી. એટલે આ સૌથી મોટો ગેરફાયદો છે. બીજું, જમીનને પ્રદૂષિત કરે છે. આ પણ ગેરફાયદો મોટો છે. તો પ્લાસ્ટિક છે એ જમીન પર પડ્યું રહે એટલે એને જે કેમિકલમાંથી બનાવેલું હોય છે કારખાના પ્લાસ્ટિક, એટલે એ પ્લાસ્ટિક છે એ પીગળે છે અને જમીનનું પ્રદૂષિત થાય છે, જમીનનું પ્રદૂષણ ફેલાય છે. આગળનો પોઈન્ટ, પ્લાસ્ટિકના પાત્રોમાં રાખેલા ખાદ્ય પદાર્થો પીણા માનવીના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે પ્લાસ્ટિકમાં છે ક્યારેય ગરમા ગરમ જે આપણે જે ખાધેલો ખોરાક છે રાંધેલો એ ક્યારેય ભરવો જોઈએ નહીં, કારણ કે પ્લાસ્ટિક છે એ કેમિકલમાંથી બનાવેલું હોય છે કારખાનામાં. એટલે ગરમે ગરમ વસ્તુ તમે એમાં નાખો ખાદ્ય પદાર્થો તો એ પ્લાસ્ટિક છે એ પીગળે છે, કેમિકલ પીગળે છે ને આપણા ખાદ્ય પદાર્થોમાં ભળે છે. પછી પીણા માનવીના સ્વાસ્થ્યને શું કરે છે? નુકસાન પહોંચાડે છે.
એટલે બને ત્યાં સુધી છે પ્લાસ્ટિકના ડબ્બા છે એ નાસ્તામાં કે ખાદ્ય પદાર્થમાં ઉપયોગ કરવો જોઈએ નહીં. બને ત્યાં સુધી છે એ ધાતુના બનેલા કોઈ પણ ડબ્બો છે એ પાત્રનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે પીણામાં પણ આપણે પ્લાસ્ટિકની જે ગ્લાસ વાપરીએ છીએ તો એ ગ્લાસ પણ છે એનું કેમિકલ છે એમાં પીગળીને આપણા શરીરમાં જતું હોય છે, જે સ્વાસ્થ્ય માટે એકદમ નુકસાન પહોંચાડે છે. આગળનો પોઈન્ટ, પ્લાસ્ટિકનું દહન ધીમું થાય છે, સરળતાથી સંપૂર્ણ દહન થતું નથી. આ પ્લાસ્ટિકનું જે દહન છે સળગે એકદમ ધીમું સળગે છે, પ્લસ એનું સંપૂર્ણ દહન થતું નથી. ધુમાડો વધુ થાય એના કારણે છે એમાં કેમિકલ જે હોય છે એ વાતાવરણમાં છૂટું પડે છે અને હવાનું પ્રદૂષણ વધે છે. કારણ કે એનું દહન એકદમ ધીમું થાય, ધુમાડો વધુ થાય અને સંપૂર્ણ દહન થતું નથી, એટલે વાતાવરણ છે હવાનું પ્રદૂષણ વધે છે. છેલ્લો પોઈન્ટ, પ્લાસ્ટિકના દહન દરમિયાન ઝેરી ધુમાડો વાતાવરણમાં ભળી વાતાવરણને શું કરે છે? પ્રદૂષિત કરે છે. આ સૌથી મોટો ગેરફાયદો. પ્લાસ્ટિકને આપણે જ્યારે દહન કરીએ, બાળીએ તો એમાંથી પ્લાસ્ટિકની બળેલી વાસ આવે છે. એ કેમિકલ છે, ઝેરી ધુમાડો છે એ વાતાવરણમાં ભળે છે, એટલે કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધે છે. તેના કારણે વાતાવરણ શું થાય છે? પ્રદૂષિત થાય છે. તો આ હતા પ્લાસ્ટિકના ગેરફાયદાઓ. તો ફરી વાર જોઈએ, પ્લાસ્ટિકનો કચરો જૈવ અવિઘટનીય છે, એટલે કે તેનું વિઘટન થતું નથી. બીજું, જમીનને પ્રદૂષિત કરે છે. ત્રીજો, પ્લાસ્ટિકના પાત્રમાં રાખેલા ખાદ્ય પદાર્થો પીણા માનવીના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. પ્લાસ્ટિકનું દહન ધીમું થાય છે, સરળતાથી સંપૂર્ણ દહન થતું નથી. પ્લાસ્ટિકના દહન દરમિયાન ઝેરી ધુમાડા વાતાવરણમાં ભળી વાતાવરણને પ્રદૂષિત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 3, સંશ્લેષિત કૃત્રિમ રેસાઓ અને પ્લાસ્ટિક, ભાગ 1 સુધી રાખશું. હવે ભાગ 2 છે એ નેક્સ્ટ પીરિયડ આવતા વીકમાં આપણે નવા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. સ્ટે હોમ, સ્ટે સેફ. આભાર. ધન્યવાદ.